हेलो दोस्तों, हूँ अक्षय पटेल इंग्लिश विद अक्षय यूट्यूब चैनल पर आप सौનું हार्दिक स्वागत करूँ छूँ। આજના વિડીયોમાં આપણે માય અને માઇનનો ઉપયોગ કેવી રીતે થાય છે તેના વિશે શીખવાના છીએ। માય અને માઇન બંનેનું ગુજરાતી થાય છે મારું, પણ બંનેના વાક્યો જુદી જુદી રીતે બને છે। અહીં માય બુક એવું લખેલું છે, જેનું ગુજરાતી થાય છે મારી ચોપડી। હવે ઉદાહરણથી આપણે સમજીએ। અહીં પહેલું વાક્ય છે આ મારી ચોપડી છે। બીજું વાક્ય છે આ ચોપડી મારી છે। અહીં બંને વાક્યોનો ગુજરાતીમાં અર્થ સરખો છે, પરંતુ બંને વાક્યોનું અંગ્રેજી જુદું જુદું થશે। પહેલા વાક્યનું અંગ્રેજી થશે ધીસ ઇઝ માય બુક, જ્યારે બીજા વાક્યનું અંગ્રેજી થશે ધીસ બુક ઇઝ માઇન। આ બંને વાક્યોનો અંગ્રેજીમાં અર્થ સરખો છે, પરંતુ વાક્ય રચના જુદી જુદી છે। અહીં પહેલા વાક્યમાં તમે જોઈ શકો છો કે માય સાથે બુક શબ્દ આવેલો છે, જે એક નાઉન છે, જ્યારે બીજા વાક્યમાં માઇન શબ્દ એકલો આવેલો છે। એટલે આપણે કહી શકીએ કે માય હંમેશા નાઉનને લઈને આવે છે, જ્યારે માઇન એ એકલું આવે છે। નાઉન એટલે કોઈ પણ પ્રકારનું નામ। હવે ત્રીજું વાક્ય છે આ મારી છે। જ્યારે કોઈ વસ્તુ આપણી સામે હોય ત્યારે આપણે તે વસ્તુનું નામ નથી લેતા, પરંતુ આપણે ડાયરેક્ટ કહી દઈએ છીએ કે આ મારી છે, તો તેનું અંગ્રેજી થશે ધીસ ઇઝ માઇન। અહીં ધીસ ઇઝ માય એવું થશે નહીં, કેમ કે આપણને ખબર છે કે માય સાથે હંમેશા નાઉન આવે છે, અને આ મારી છે વાક્યમાં કોઈ નાઉન આવેલું નથી, એટલે આ પ્રકારનું વાક્ય બનશે નહીં। હવે થોડી વધુ સ્પષ્ટતા મેળવીએ। અહીં માય સાથે જે નાઉન આવેલા છે તે આપણે જોઈએ। અહીં પહેલો શબ્દ છે માય બુક, બીજો શબ્દ છે માય પેન અને ત્રીજો શબ્દ છે માય બેગ। આમ બુક, પેન અને બેગ એ માય સાથે આવેલા નાઉન છે। હવે નીચેના વાક્યો જોઈએ। પહેલું વાક્ય છે ધીસ ઇઝ માય બુક, જે સાચું છે, કેમ કે માય સાથે બુક નાઉન તરીકે આવેલું છે। બીજું વાક્ય છે ધીસ ઇઝ માઇન બુક, જે ખોટું છે, કેમ કે આપણને ખબર છે કે માઇન એ એકલું આવે છે, જ્યારે અહીં માઇન સાથે બુક લખેલું છે। ત્રીજું વાક્ય છે ધીસ બુક ઇઝ માઇન, જે સાચું છે, કેમ કે માઇન એકલું આવેલું છે। ચોથું વાક્ય છે ધીસ બુક ઇઝ માય, જે ખોટું છે, કેમ કે માય પછી હંમેશા નાઉન આવે છે, જ્યારે આ વાક્યમાં માય પછી નાઉન આવેલું નથી। આ રીતે માય એ નાઉન વગર એકલું આવતું નથી, જ્યારે માઇન એકલું આવે છે। થોડા બીજા ઉદાહરણો જોઈએ। અહીં પહેલું વાક્ય છે મારી ચોપડી નવી છે। બીજું વાક્ય છે મારી નવી ચોપડી છે। હવે આ બંને વાક્યોનો ગુજરાતી અર્થ સરખો છે, પણ બંનેના અંગ્રેજી વાક્યો જુદા જુદા બનશે। પહેલા વાક્યનું અંગ્રેજી થશે માય બુક ઇઝ ન્યૂ, જ્યારે બીજા વાક્યનું અંગ્રેજી થશે માઇન
ઇઝ અ ન્યૂ બુક. અહીં બંને અંગ્રેજી વાક્યોનો પણ અર્થ તો સરખો જ છે, પણ વાક્ય રચના બદલાઈ જાય છે. અહીં પહેલા વાક્યમાં માય વાક્યની શરૂઆતમાં આવેલું છે અને તેની સાથે બુક નાઉન તરીકે આવેલું છે. બીજા વાક્યમાં માઇન વાક્યની શરૂઆતમાં આવેલું છે અને તેના પછી સહાયકારી ક્રિયાપદ ઇઝ આવેલું છે. હવે ત્રીજું વાક્ય જોઈએ. મારી નવી છે. જ્યારે કોઈ વસ્તુ આપણી સામે હોય અથવા તેના વિશે અગાઉથી માહિતી હોય તો આપણે તે વસ્તુનું નામ નથી લેતા, ત્યારે આપણે ડાયરેક્ટ કહીએ છીએ કે મારી નવી છે. તો તેનું અંગ્રેજી થશે માઇન ઇઝ ન્યૂ. અહીં માય ઇઝ ન્યૂ એવું થશે નહીં, કારણ કે આપણને ખબર છે કે માય પછી હંમેશા નાઉન આવે છે અને મારી નવી છે વાક્યમાં નાઉન આવેલું નથી. એટલે આપણે કહી શકીએ કે માઇન વાક્યની શરૂઆતમાં આવે ત્યારે તેના પછી ઇઝ, આર, વોઝ, વર વગેરે સહાયકારી ક્રિયાપદ આવે છે. હવે અહીં કેટલીક ખાલી જગ્યાઓ આપેલી છે, જેમાં માય આવશે કે માઇન આવશે તેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. માય એ પોઝેસિવ એડજેક્ટિવ કહેવાય છે, જ્યારે માઇન એ પોઝેસિવ પ્રોનાઉન કહેવાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે બધા પોઝેસિવ એડજેક્ટિવ્સ અને પોઝેસિવ પ્રોનાઉન્સ વિશે શીખવાના છીએ. Thanks for watching this video. See you in the next video with mentioned topic. Till the time, bye bye and take good care of yourself.